ત્યાંની નિશ્ચિત વિધાનસભા આપવામાં આવશે અને નિશ્ચિત વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના કાર્યકર્તાઓ કાર્ય કરશે. સમગ્ર ગુજરાતમાં આ પ્રકારના કાર્યક્રમો હાથ ધરાયેલા છે અને એક કાર્યક્રમો 2019ની લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સઘનતાપૂર્વક હાથ ધરે એના માટેની વ્યવસ્થાઓની આજની બેઠક છે અને આ બેઠક દ્વારા આગામી દિવસોના વિવિધ કાર્યક્રમો નક્કી થશે. હમણાં થોડી વારમાં જ તમને બધાનો વિગતવાર કાર્યક્રમ આપીએ છીએ, પરંતુ 4 ઝોનના 4 સ્થાનો ઉપર કાર્યક્રમો યોજાશે અને મેં કહ્યું મુજબ 1 ઝોનનો કાર્યક્રમ એટલે કે 20-29 એકતા યાત્રાના રથો જે તે જિલ્લાઓમાં જવાના છે એ રથોના પ્રસ્થાનનો કાર્યક્રમ 19 ઓક્ટોબરના રોજ યોજાશે. 19 ઓક્ટોબરે 4 ઝોનમાં 4 પ્રકારના કાર્યક્રમો યોજાશે અને એક કાર્યક્રમમાં માનનીય મુખ્યમંત્રીશ્રી, એક કાર્યક્રમમાં માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રી અને અન્ય 2 કાર્યક્રમોમાં સિનિયર મંત્રીશ્રીઓ ઉપસ્થિત રહેશે. જે તે ઝોનના મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, મેયરો, જિલ્લા પંચાયતના આગેવાનો, વિવિધ પાર્ટીના સંગઠનના પદાધિકારીઓ એ જે તે ઝોનમાં ઉપસ્થિત રહેશે. 4 ઝોનનો નિશ્ચિત કાર્યક્રમ હમણાં તમને આપવામાં આવશે. બાબુ, ખાસ કરીને ખેડૂતોની નારાજગી દિવસે દિવસે વધી રહેલી છે, ત્યારે પ્રદેશ ભાજપ દ્વારા ખાટલા બેઠક ખેડૂતો સાથે ચાલુ કરવામાં, બેઠકનો કેવો પ્રતિસાદ છે, ખેડૂતોનો કેવો? ખૂબ સારો પ્રતિસાદ કિસાન મોરચાની ખાટલા બેઠકો દ્વારા પ્રાપ્ત થઈ રહ્યો છે. કોઈ સમાજ હોય, કોઈ વ્યક્તિ હોય, એની રજૂઆત ચોક્કસપણે હોઈ શકે. કુદરતી વરસાદ ઓછો થયો છે અને એના કારણે પાણીના પ્રશ્નો ક્યાંક હોઈ શકે, પરંતુ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને કેન્દ્રની માનનીય નરેન્દ્રભાઈ મોદીની એનડીએની સરકારે કૃષિલક્ષી અનેકવિધ પ્રકારના કાર્યો કર્યા છે અને સરકારના પ્રજાલક્ષી કાર્યક્રમોને ધ્યાને લઈને ખેડૂતો પણ એ વાતનો અહેસાસ કરે છે કે ચોક્કસપણે સરકાર કિસાનો માટે કામ કરી રહી છે. આમ છતાંય ખેડૂતોને જેટલું આપીએ એટલું ઓછું છે અને એટલા માટે પહેલી વખત કેન્દ્ર સરકારે MSP જે નક્કી કર્યા, મિનિમમ સપોર્ટિંગ પ્રાઇસ જે નક્કી કર્યા, નરેન્દ્રભાઈ મોદીની સરકાર 2014માં કેન્દ્રમાં આવી, 2014થી 2018 સુધીના જે કૃષિ પેદાશો છે એના MSPના ભાવોમાં સતત વધારો કરવામાં આવ્યો. એટલું જ નહીં, ગુજરાતમાં ખેડૂતોના ખેત પેદાશોની 5,000 કરોડ કરતા વધારે રૂપિયાની ખરીદી કરવામાં આવી. આમ છતાંય રાજ્ય સરકારનું મન ખુલ્લું છે, એ ખેડૂતો માટે કાર્ય કરે છે, કરતી રહેશે. અને મને વાત કહેતા આનંદ છે કે દિવાળી પહેલા જ ગુજરાતના ખેડૂતો માટે આગામી દિવસોમાં વિવિધ ખેત પેદાશો, ડાંગર, બાજરી, મકાઈ એના MSP ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે. થોડા જ દિવસોમાં એટલે કે આ અઠવાડિયામાં જ આ ખરીદી શરૂ કરવામાં આવશે. ડાંગર માટે ગુજરાતના 20 જિલ્લાઓમાં 83 કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે. બાજરી માટે 10 જિલ્લામાં 52 કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે અને મકાઈ માટે પણ રાજ્યમાં જ્યાં જ્યાં મકાઈનું ઉત્પાદન થાય છે ત્યાં વિવિધ કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે. એ MSPના ભાવથી ખરીદી સરકાર આ વખતે વહેલાસર કરી રહી છે, જેથી ખેડૂતની ઉપજ બહાર આવે અને કોઈ વેપારીના ઘરમાં જતી રહે અને ક્યાંક ખેડૂતને નાનું મોટું નુકસાન થાય તો એ નુકસાન ન થાય એના માટે રાજ્ય સરકારે આગોતરું આયોજન કર્યું છે. રાજ્ય સરકારને અભિનંદન આપીએ છીએ અને
ખેડૂતો લક્ષી કૃષિ લક્ષી અમે ખાટલા બેઠક એટલા માટે કરી હતી કે 1990 થી ગુજરાતમાં કોંગ્રેસની સરકાર નથી અને 1990 પહેલા કોંગ્રેસે ખેતી ખેડૂત અને ગામડાને તોડવા માટેના જે પ્રયત્નો કર્યા છે ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટીની વિવિધ સરકારો એમને 1990 થી આજ દિવસ સુધી ખેતી ખેડૂત અને ગામડાને જોડીને સમૃદ્ધિ માટેના પ્રયત્નો કર્યા છે એ બંને વચ્ચેનો મોટો તફાવત છે અને એ તફાવતને અમે ખાટલા બેઠક દ્વારા હજારો હજારો ખેડૂતો સુધી પહોંચાડવાનું કિસાન મોરચાના ગુજરાત ભારતીય જનતા પાર્ટી કિસાન મોરચાના કાર્યકર્તાઓએ કાર્ય કર્યું છે સાથોસાથ હું એ પણ કહેવા માંગુ છું કે સમાજ જીવનની સમસ્યા હોઈ શકે હકારાત્મકતાના ઉપાય સાથે વિરોધ પક્ષે ભૂમિકા પણ ભજવવી જોઈએ પરંતુ તમે જોશો કે છેલ્લા 1.5 વર્ષથી ગુજરાતના કોંગ્રેસની લાડો ટપકતી જે પ્રકારે પડે છે વિઘટનકારી વાપરું છું ગુજરાત કોંગ્રેસ વિઘટનકારી કાર્યોમાં જોડાયેલી છે ગુજરાતના હિત વિરોધી કાર્યોમાં જોડાયેલી છે અને કોઈને કોઈ પ્રશ્નને લઈને રજૂઆતના બદલે કેમ તોડફોડની રાજનીતિ કરવી કેમ નુકસાનની રાજનીતિ કરવી કેમ સમાજો વચ્ચે વાડા ઉભા કરવા કેમ સમાજોને બહેકાવવા